ભાઈ ગીરની અંદર પ્રાકૃતિક ખોળામાં દરેક લોકોને પસંદ હોય છે. હું અત્યારે એક એવા રિસોર્ટની અંદર પહોંચી ગયો છું કે તમારી ફેમિલી સાથે તમે અહીંયા આવો, મસ્ત સ્ટે કરો, જમો અને અહીંયા રહ્યો, પ્રકૃતિને જે આનંદ માણવો હોય ને તો એક એવી જગ્યા ઉપર આવી ગયો છું કે રૂડીને રડી આમની ને વડી હરિયાળી હે તાળ એ ચારણ ચારણ આ ગીર નથી છોડ્યા તારા પહુડા ને પાછા વાળ. ખરેખર તો અહીંયા જેટલા પણ લોકો અહીંયા આવે છે ને ગીરની અંદર તો કોઈને જવાનું મન નથી થતું. કહેતા હોય છે ને કે ઘેરે જવું ગમતું નથી, કોઈને ઘરે જવું ના ગમે. હું અત્યારે આવ્યો છું ગીર એન જોય. એડ્રેસ, લોકેશન બધું જ હું તમને આપવાનો છું. કેમ છો ભાઈ? જય માતાજી. મજામાં. જય માતાજી કમલેશભાઈ. તો હવે તમારું નામ અને થોડોક પરિચય મને આપી દેજો. મારું નામ જય વ્યાસ છે. ઓકે. આ રિસોર્ટ દુધાળામાં પાસે આવેલો છે, ગીર એન જોય રિસોર્ટ. આજનો વિડીયો બધા લોકોને રિસોર્ટ બહુ ગમતા હોય છે અને આપણે બજેટમાં ગમતા હોય છે. તો આપણું રિસોર્ટ છે બજેટ, આપણો બજેટ રિસોર્ટ છે. તમે અગર ઉદયપુર કે જયપુર સાઈડ જતા હોય છો બરાબર, તો ત્યાં તમે ભાડા ને બધું જોતા હોય છો 25-25 હજાર અને એવા બધા હોય છે. આપણું રિસોર્ટ બજેટમાં છે. તમે અહીંયા આવીને જોઈ શકો છો કે લોકેશન કેવી છે, પ્રકૃતિના ખોળે આવો, આનંદ લો. આ આપણું સ્વિમિંગ પુલ કમલેશભાઈ. તો આમાં પાણી કયું યુઝ કરવામાં આવે છે? આમાં પાણી જે નીચે નદી છે, નદીનું પાણી યુઝ કરવામાં આવે છે અને તે ક્લોરીન ફ્રી હોય છે. ક્લોરીન યુઝ કરવામાં ક્લોરીન યુઝ કરવામાં જ નથી આવતો. નદીનું પાણી આપણને મળી જાય. નદીનું જ પાણી મળી જશે. વાહ. બીજું તમે આજે એમ્બિયન્સ જોવો અમારો, અહીંયા જે ગાર્ડન અને જે આખું ક્રિએટ કરવામાં આવેલું છે, અમારું ડેલી કટિંગ ને બધું થતું હોય છે. અને આખો જે એમ્બિયન્સ અહીંયા તમે જોઈ શકો છો બધે કે ગાર્ડન એરિયા આખો કેવો છે. અહીંયા બાળકો સાથે તમે આવો, રમી શકે છે. અહીંયા પ્રકૃતિના ખોળે બેસો, આનંદ માણો પ્રકૃતિનો. અને વર્ષની અંદર જ્યારે ફેમિલી સાથે આવી જગ્યા ઉપર આવવાનો આનંદ મળતો હોય ને એનો અનેરો આનંદ છે. અને અહીંયા આવીએ ને તો સાહેબ આધિ વ્યાધિ ઉપાધિ બધી જતી રહે. કારણ કે જે આપણે કોમ્પ્યુટરની અંદર છે ને સાહેબ બધું ક્લીન કરતા હોય છે, રિફ્રેશ મારતા હોય છે, બધું આપણે બધી જ વસ્તુ જે આપણે જેને નકામી ફાઇલો કાઢવાની હોય તો એ કાઢવું પડતું હોય છે. પણ આપણા માઇન્ડની અંદર બધું કાઢવા માટે શું કરવું જોઈએ? ત્યારે આવા પ્રકૃતિના માના ખોળામાં જઈને બેઠા હોય ને સાહેબ એકદમ મુક્ત થઈ જાય. પછી આવી રીતના હિંચકા ખાતા હોય, ખરેખર અહીં બેઠા હોય, એકદમ રિલેક્સ થઈ જાય. મને આ તમારી જગ્યા બહુ ગમી. કારણ કે આજુબાજુમાં નહીં કોઈના ઘર છે, નહીં કોઈ રેસ્ટોરન્ટ છે, નહીં કોઈ હોટલ છે. ઓનલી ફોર આપણું એક લોકેશન છે. હા, અહીંયા લોકો એકદમ મન મુક્ત થવા, શાંતિ મેળવવા માટે જ આવતા હોય છે કે આજુબાજુ કોઈ ઘોંઘાટ નથી, કોઈ ટ્રાફિક નહીં, કશું જ નથી. બસ પ્રકૃતિ જ છે. બાજુમાં સિંહોની ડળકો સંભળાતી હોય અને પ્રકૃતિના ઘોડે બેસો, પ્રકૃતિનો આનંદ માણો. મેં એવા ઘણા લોકોને જોયા છે કે જેના બંગલા બહુ સરસ હોય છે, એનું ઘર બહુ સરસ જ હોય છે, આના કરતાં પણ સારું હોય છે, પણ લોકો અહીંયા આવીને આનંદ કેમ માણતા હોય છે? શું હશે કમલેશભાઈ? ખરેખર પ્રકૃતિને માણવા માટે આવે છે. એ લોકો રહેવા માટે નથી આવતા. મેં એવા ઘણા લોકોને જોયા છે કે ભાઈ એ લોકોને ભાઈ હિંચકામાં બેસવું છે, ઘાસમાં બેસવું છે, બસ પ્રકૃતિને આનંદ માણવો છે, અહીંયા પક્ષીઓના કલરવ સાંભળવા છે અને આવી રીતના નેચર સાથે બસ શાંતિથી કોઈ હોય નહીં, ફેમિલી સાથે એક આરામથી બેસવાની જે મજા માણવા માટે લોકો આવતા હોય છે. તો હવે આજે આપણે તમને કોટેજ બતાવવા છે. મારે એમની પાસે કોટેજ છે, 6 કોટેજ છે. આ સાઈડમાં 6 કોટેજો આપેલા છે. તો હવે આપણે કોટેજ બતાવશું કે અહીંયાના કોટેજ આપણા કેવા છે અને કેટલા જણા રોકાઈ શકે છે. મારે એ દેખાડવું છે તમને. આ કોટેજની વાત કરીએ તો આની અંદર તમે આરામથી 4 જણા રોકાઈ શકતા હોય છે અને એક્સ્ટ્રા બેડ તમે નાખી દો તો એ તમારે આરામથી રોકાઈ શકતા હોય છે. 4 જણા અહીંયા આરામથી રોકાઈ શકે છે. ગ્રુપમાં આવેલા છો, 2 કપલ છો, અગર કોઈને પ્રાઇવસી જોઈએ તો ઉપરનો જે રૂમ છે ત્યાં ડબલ બેડ છે, ત્યાં પણ જઈ શકો છો અને અહીંયા એક્સ્ટ્રા બેડ ફેસિલિટી પણ અવેલેબલ છે. સાચું કહું, જ્યારે હું ઉઠ્યો ને સર અને ત્યારે સૂર્યનારાયણ દેવના જે અહીંયા અદ્ભુત દર્શન થયા, એક ખરેખર એ જે આનંદ લેવાની મજા અલગ છે. કારણ કે જે આ રિસોર્ટ બનાવવામાં આવેલો છે બધી જ ઝીણી બાબતો ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે. અને બીજું કે અહીંયા તમે જોઈ લો, મારું મનપસંદ ફ્રૂટ કે જે સીતાફળ એ મને બહુ જ ભાવે છે. એટલે કદાચ ખાવાનું મન થાય તો તમે ખાઈ શકો ને? હા, ખાઈ જ શકો ને. હા, તમારા જ માટે છે આ બધું. આ તમે પાછળ જોઈ શકો છો, નદી છે પાછળ, એકદમ સરસ વ્યૂ આવે છે. સવારના પોરમાં સૂર્યનારાયણના દર્શન કરી શકો છો. અને અહીંયા તમે અગર જોઈ શકો છો પાછળ મગર પણ બેઠી છે. આ નદીમાં અહીંયા 5 કે 6 મગરો રહે છે. તો નાહવું અલાઉડ નથી. મતલબ આ એવી જગ્યા છે જે કહેવાય કે જેમાં મોબાઈલમાં નેટવર્ક ના આવે ને ત્યારે પ્રકૃતિની સાથે નેટવર્ક સર્જાય તમારું. અહીંયા જે એક બેસવાની વ્યવસ્થા છે,
તમે જો શિયાળામાં આવી રહ્યા હોય તો તમારા માટે તાપણા પણ કરી આપશે. અને અહીંયાથી ટોટલી જે પાછળ જે ડુંગરા જોવા મળી જશે તમને. અને સૌથી બેસ્ટ રિસોર્ટની આ એક જ એવી જગ્યા છે વ્યૂ પોઈન્ટ કે જે તમને આનંદ આપશે. અદ્ભુત. ભાઈ અહીંયા સિંહ જોવા મળી જાય કે ના મળે? સિંહ જોવા મળી જાય. સિંહ જોવું તો નસીબમાં હોય તો ની વાત છે, પણ અહીંયા રાત્રે અવારનવાર સિંહ આવી જતા હોય છે, ડણકો સંભળાતી હોય છે નીચેથી ને. પણ આ આપણો રિસોર્ટ ઊંચાણવાળા વિસ્તારમાં છે તો અહીંયાથી ને ઉપર નથી આવતા, પણ તમને નીચે ઘણીવાર ટોળા ને એવું જોવા મળે, કારણ કે નદી છે, પાણી પીવા બધા આવતા હોય છે. અને તમને કહી દઉં કે અહીંયા કોઈ જાતની જોખમ જેવું નથી, કારણ કે અહીંયાના લોકો સિંહ સાથે રહેવા ટેવાયેલા છે. ગીરમાં એવું સિંહનું કોઈ પણ જોખમ નથી, બધું એવું ટેન્શન ફ્રી આવજો અહીંયા. હા, એટલે તમે એવું ના સમજતા કે ભાઈ અમે અહીંયા આવીને જોખમમાં મુકાઈ ગયા, એવું જરાય ચિંતા ના કરતા. અહીંયાની જે આનંદ છે ને સાહેબ, અહીંયા ખાલી બેસો સાહેબ, તમારા ખરેખર પૈસા વસૂલ થઈ જશે. એટલું મસ્ત, જેને નેચર પ્રેમી છે ને એ લોકો માટે તો આ એક વન ઓફ ધ બેસ્ટ. હા, અહીંયા જોવો તો તમે આ બધા પક્ષીઓ બેઠા છે નદી પાસે. પેલા માલધારી બધા ઢોર લઈને ચારે છે, એમ કોઈ ખતરો કે કોઈ ડેન્જરની વાત નથી, કોઈ જાતની ઉપાધિ નથી. આ રિસોર્ટમાં તમને આજે કેવું લાગ્યું એ કહો મને. સારું, અમારે તો પરમેનન્ટ માટે અહીંયા જ આવીએ, શાંતિ માટે જ. શાંતિ માટે. અને ફૂલ મજા આવે એવું છે એમ ને. તમે તો ફર્સ્ટ ટાઈમ આવ્યા ને? હા, ફર્સ્ટ ટાઈમ આવ્યા. કેવું ફીલ કેવું થયું આજે અહીંયા? સારી જગ્યા છે, લોકેશન બી મસ્ત. તમને કેવું લાગ્યું કાકા અહીંયા? સારું લાગ્યું. ખરેખર આમ ટાઈમ પાસ કરવા, આનંદ માટે અહીંયા આવવું જોઈએ. ફેમિલી જોડે તો અહીંયા જ આવવું જોઈએ ને? ફેમિલી સાથે અહીંયા આવો તો આપણને આમ લાગે કે આપણે ફરવા ક્યાંક આવ્યા. સારું લાગે. હવે તમને બેન કેવું લાગ્યું? મને તો બહુ જ મસ્ત લાગ્યું, અને ઓલ ટાઈમ વરસમાં 1-2 વખત તો આવવું જોઈએ ગીર એન જોયમાં. માઇન્ડ ફ્રેશ થઈ જાય. યસ, સાચી વાત ને? હા, સાચી વાત છે, અહીંયા આવવું જ જોઈએ. હું તો કહું મહિને લઈ આવે તો. અમે તો આવીએ છીએ કન્ટિન્યુ, અમે તો પરમેનન્ટ છીએ અહીંયા કસ્ટમર એવું છે. હા, થેન્ક યુ સર. હવે મેન મુદ્દો છે કે આપણે અહીંયા બ્રેકફાસ્ટ છે, લંચ છે, ડિનર છે, એ ઇન્ક્લુડ છે કે કેવી રીતના છે એ મને જણાવશો? એ કમલેશભાઈ એ કસ્ટમર રિક્વાયરમેન્ટ ઉપર આધાર રાખે છે કે અહીંયા ઇન્ક્લુડેડ બ્રેકફાસ્ટ ઇન્ક્લુડેડ પ્લાન પણ છે, વિથ લંચ બ્રેકફાસ્ટ છે, ઇવનિંગ ટી જોતી હોય તો પણ છે, અને અગર કોઈની રિક્વાયરમેન્ટ હોય કે બધું જ બ્રેકફાસ્ટ લંચ ડિનર સાથે જોઈએ એ પણ અહીંયા ફેસિલિટી અવેલેબલ છે. એટલે અહીંથી કોઈને બહાર જવું નહીં પડે? કોઈને બહાર કશું જવું નહીં પડે. અને જમવાનું તો પછી ચૂલામાં જ બનશે ને? જમવાનું ચૂલામાં જ બનશે, પાછળ ચૂલા છે તેમાં જ બનાવવામાં આવે છે, અને આપણા જ વેજીટેબલ જે ઓર્ગેનિક હમણાં બતાવ્યા એ જ છે. અને તમને કહી દઉં કે મેં સવારનો બ્રેકફાસ્ટ કર્યો તો ખરેખર તમે આજે જોઈ રહ્યા છો કે ચા પીતા તો ચા, કોફી પીતા તો કોફી, બટાકા પૌવા છે, બ્રેડ બટર છે, અને આલુ પરોઠા છે, ઘણી બધી વસ્તુ મળતી હોય છે. એટલે તમારે મનગમતું બ્રેકફાસ્ટ કરવું હોય તો પણ તમે અહીંયા કરી શકતા હો છો. આ તમે પાછળ જોઈ રહ્યા છો જે બિલ્ડિંગ છે તેમાં રૂમ ફેસિલિટીઝ અવેલેબલ છે, 12 રૂમ અવેલેબલ છે, તેમાં કપલ સાથે 2 જણા રહી શકે, અથવા તમારે અગર એક્સ્ટ્રા બેડ ફેસિલિટી પણ જોતી હોય તે પણ અવેલેબલ છે. બાળકો સાથે રહ્યો. અને નીચે અહીંયા પ્લેગ્રાઉન્ડ પણ છે, કિડ્સ પ્લેગ્રાઉન્ડ તમે જોઈ શકો છો. અગર તમારા બાળકો અહીંયા રમે છે અને સામે અગર તમારે ધ્યાન રાખવું હોય તો બેસવાની પણ ફેસિલિટી છે, એટલે બાળકોનું પણ ધ્યાન રહે. અને નીચે બધું વ્યવસ્થિત છે કે બાળકો પડે તો કંઈ વાગે એવું નથી. અને બીજું કે કદાચ અમે આ વિડીયોની અંદર ભાવ ઉલ્લેખ નથી કરતા, કારણ કે આ વિડીયો 2 વર્ષ કે 3 વર્ષ પછી જાય ત્યારે એના ભાવ પ્લસમાં જ હોય, માઇનસ તો ના જ હોય. એટલે વધઘટના કારણે અમે ભાવ ઇન્ક્લુડ નથી કરતા, પણ તમને નંબર આપી રહ્યા છે, તમે 2 ધડક ફોન કરી લેજો. પણ એટલું કહીશ કે તમારા બજેટની અંદર છે, બજેટ બહાર નથી. તો હવે આપણે આ બધું રિસોર્ટ ને બધું જોઈ લીધું. હવે આપણે પેટ પૂજાને, જેમાં વગર આ બધી વસ્તુ અધૂરી હોય છે. એમાંય જે માજી રોટલા બનાવે છે, ગરમા ગરમ ટી પીને રોટલા બનાવી રહ્યા છે, અને એ પણ ચૂલાની અંદર. પછી અહીંયા આપણે આ ડીશ જમવાનું તૈયાર થઈ ગયું છે, જેની અંદર અત્યારે દાળ છે, અડદની દાળ છે, અહીંયા દહીં તિકારી છે, અને આ મિક્સ સબ્જી છે, મિક્સ ભરેલા રીંગણા અને બટાકા. જોઈ લો, ખાલી કલર જોઈ લો સાહેબ. અને સાચું કહું, ગુજરાતની અંદર ગાંડી, ગીર અને આ જે સૌરાષ્ટ્ર એક એવું છે કે અહીંયા છે ને રોટલો મોટો છે, બરોબર ને? 100%. અહીંયા કોઈ પણ તમે કોઈ પણ અજાણ્યા ઘરમાં વયા જાઓ સાહેબ, હું તમને ગેરંટી આપું છું કે તમે લૂંટાશો નહીં, એ લોકો લૂંટાઈ જશે, પણ તમે લૂંટાશો નહીં. આ જગ્યા એવી છે કે તમને અહીંયા ધરાઈને ખવડાવશે. કોઈ પણ મહેમાન આતા કરતા સ્વાગતમાં કોઈ કમી નહીં રાખે. જો બાજરાના રોટલા, અને આજે તો મને એવું થાય છે કે આ બધા લોકો છે પણ નકર ચોડીને ખાવાની ઈચ્છા ફૂલ થઈ ગઈ છે. હા, જો આ દહીં તીખારી છે આજે,
મિક્સમાં બધું બનાવ્યું છે, જે રીંગણા, ભરેલા બટાકા. જો આ પંથની વાત જ અલગ છે, સુગંધ જ એટલી મસ્ત આવે છે. આ કેટલું મસ્ત મીઠું બન્યું. પછી પાપડ, છાશ, આ પછી મસ્તીના મરચાં છે, જો આપણો દેશી ગોળ જો. પછી આ દાદા પ્રેમથી જમાડતા હોય પછી કાંઈ ઘટે જ નહીં ને ભાઈ. મોત ઘટે ને. હવે તમે પણ લઈ લ્યો, હરિયર ચાલુ કરો અને હું એ મારું હરિયર ચાલુ કરું અહીંયા. પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને દાદા મોજ આવી ગઈ, મસ્ત શાક બનાવ્યું. મેં કીધું ને આ પંથમાં રોટલો બહુ મોટો છે અને મહેમાન ગતિ જે સ્વાગત આ તમારા પંથમાં થશે ને એની મજા જ અલગ છે. લોકો અહીંયા જમવા અને આ પ્રકૃતિને માણવા માટે લોકો બહુ જ આવે અને તમે પણ આવી જાજો, કારણ કે અહીંયા વિડીયો હું મારો પૂરો કરીશ. સ્પેશિયલ તમે અહીંયા આવજો અને મેં તમને ભાવની વાત કરી ને કે બહુ જ રિઝનેબલ ભાવ છે. તમે ફોન નંબર પર કોન્ટેક્ટ કરજો અને પછી તમે કહેજો કે કમલેશભાઈ રિયલમાં સાચી વાત છે. જો રોટલી પણ મળી જશે, રોટલા પણ મળી જશે, તમારે જે ખાવું એ બધું જ મળી જશે અને આપણું મનપસંદનું બનાવી આપો ને. મનપસંદ ચાઇનીઝ, પંજાબી પણ બધું અવેલેબલ છે. મેનુ પ્રમાણે જે જોતું હોય તે પણ. પણ હું તમને એક જાહેર કહીશ કે અહીંયા આવીને પંજાબી ના ખાતા, ચાઇનીઝ ના ખાતા સાહેબ. આપણું અહીંયા ખાવ ત્યાં તો તમને બધું મળે જ છે. જ્યાં ના અહીંયા ખાવાનું હોય ને એ મિસ ના કરતા તમે. એટલે અહીંયા આવું તો શું ખાવું જોઈએ બેન? દેશી જ ખાવું જોઈએ ને. દેશી. હા જો. અને આજનો વિડીયો એ પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. અરે મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળ્યા મેકરણ તે દિયા ધરતી રતી હરિઓમ થશે જય માતારી જય બધું જય બોલ. કાલ નવા વિડીયો છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. આવી જવાનું ને ભાઈ અહીંયા. હા આવી જ જવાનું.